ઝઘડો કજ્યો કલેશ ને કરે ન કોઈનો દ્વેષ, નિંદા ચાળી ચુગલી કરે ન એ લવલેશ, પર સુખની ઈર્ષા નહીં નિજ સુખનો નહીં ગર્વ, સદા આત્મસંતોષીએ માની પ્રભુનું સર્વ, વિઠ્ઠલજી મહાસુજ્ઞને ભક્તિપરાયણ એમ, સદા રહે રત ભક્તિમાં વિઠ્ઠોબા તેમ, જ્ઞાની 10 ગ્રંથિ અને હતા પરમ વિદ્વાન, તોય વિદ્યા જ્ઞાનનું લેશ નહીં અભિમાન, સાદા સીધા શુદ્ધ ને પવિત્ર અંતરમાય, નિષ્ઠા નિજ કર્મે અને કર્તવ્ય રત સદાય, યજ્ઞ યાગ કરાવવા બહાર કદીએ જાય, નક્કી કરે ન દક્ષિણા નિર્લોભીએ સદાય, રૂકમાં વિઠ્ઠલજી તણું યુગ્મ પવિત્ર જોઈ, ત્યાં જ જન્મ લેવા તણી ઈચ્છા પ્રભુને હોય, મંગલમય દાંપત્ય છે જ્યાં ઓ શિષ્ય શું જાણ, સ્વયં બ્રહ્મ ત્યાં અવતરે મૂકી સઘળું માન, રૂકમાં વિઠ્ઠલજી તણો મંગલમય સંસાર, નિર્મળ જળના સમ આહા વહેતી સુખની ધાર, એક દિવસ વિઠ્ઠલ ઋષિ થયા ધ્યાનથી મુક્ત, મંદ મંદ હસતા તિહા આવ્યા રૂકમાં તુર્ત, વિઠ્ઠલજીના તન થકી નિજ તપના ફલરૂપ, નીકળી જ્યોતિ દિવ્ય શોભા એની અનુપ, મા રૂકમાના મુખ થકી પ્રવેશી ઉદરમાય, પરબ્રહ્મ સાક્ષાત ગર્ભરૂપે બંધાય, દિવ્ય ગર્ભ ઉદર વિશે ધારી રૂકમા માય, સેવા કરતા પતિ તણી આનંદ આનંદ થાય, સખારામ આ જાણીને અંતર અતિ હરખાય, સમપ્ત માસે માતને સીમંત સંસ્કાર થાય, ચડવા લાગ્યા માસને દોહદ સુખ ઉભરાય, રૂકમાંબાના મુખ ઉપર દિવ્ય તેજ લહેરાય, ઝળહળતું મુખડું દિશે હસ્ત સદા વદન, જ્ઞાન તણી વાતો કરે વિઠ્ઠલ થાય પ્રસન્ન, કોઈ દિન મધરાતે આહા જાગી રૂકમા માત, જ્ઞાન યોગ વૈરાગ્યની વાતો કરે સાક્ષાત, વિઠ્ઠલજી મૂંઝાઈને વળી પાછા હરખાય, દિવ્ય ગર્ભ ઉદરે આહા નિજ સ્વરૂપ કહી જાય, દિવસો વહેતા આવ્યા દિવાળીના દિન, ગુરુ દ્વાદશી ઉત્સવ કર્યા ભજન પૂજન, ઉજવ્યું 9લું વર્ષ ને અન્નકૂટાદી તેમ, લોકો પરસ્પર બધા મળ્યા મંદિરે તેમ.